ગુજરાત સરકાર દ્વારા રાજ્યભરમાં મહિલા સશક્તિકરણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગીર સોમનાથ સુરક્ષા સેતુ અંતર્ગત જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા મહિલા સશક્તિકરણ પખવાડિયાના ભાગરૂપે મહિલા સુરક્ષા દિવસના ભાગરૂપે મહિલાઓના મનોબળ મજબૂત કરવા શિબિર યોજી, જેમાં કાયદાના નિષ્ણાતો દ્વારા મહિલાને જીવનમાં પડતી મુશ્કેલીના સમયે કાયદાની કઈ જોગવાઈઓ પ્રમાણે મદદ મળે તે માટેની માહિતી આપવામાં આવી હતી। મને ડર લાગ્યા કરે છે કે મારી સાથે કોઈ અબનાવ ના બની જાય, પણ આજે મેં રાઇફલનું શૂટિંગ કર્યું એટલે મારામાં થોડોક આત્મવિશ્વાસ આવ્યો છે કે નહીં, હવે હું કોઈ પણ જગ્યાએ એકલી જાઉં તો હું પોતે મારું રક્ષણ કરી શકું અને હું આજે એટલી સક્ષમ બની છું। આજે અમે ફાયરિંગ કર્યું, આ ફાયરિંગ કર્યા પછી અમને ઘણો આનંદ થયો। આજ લગી દીકરીઓ અને સ્ત્રીઓને તો એક ઘરનું કામ જ કરવાનું હતું, ઘરની ચાર દિવાલો વચ્ચે રહીને જ તેને કામ કરવાનું હતું, પણ આજે આ ફાયરિંગ કર્યા પછી અમને એવું થાય છે કે નહીં, આપણો પણ આત્મવિશ્વાસ જાગે। આ સ્ત્રી આજે એક અપરાધ નહીં, પણ સ્ત્રી નારી સુરક્ષા માટે આજે તાલીમ આપી છે। ગુજરાત સરકાર દ્વારા મહિલા સશક્તિકરણ પખવાડિયાની તારીખ 1 થી 15 ઓગસ્ટ સુધી રાજ્યભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત વેરાવળના દરિયા કિનારા પર જિલ્લા પોલીસ વડા વિશાલ વાઘેલાએ મહિલાઓને મક્કમ મનોબળના વિવિધ દ્રષ્ટાંતો આપ્યા હતા અને જિલ્લા કલેક્ટર સીપી પટેલે મહિલાઓને સ્વરક્ષણ અને સમાજ રક્ષણની સમજ આપી તેમાં સામેલ થવાની તકોની માહિતગાર કર્યા હતા। ગ્રામીણ ક્ષેત્રની મહિલાઓ જે ઘરકામમાં જ ધ્યાન આપતી તેવી 200 જેટલી મહિલાઓને રાઇફલ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા। ત્યારબાદ તમામ મહિલાઓને કાર્ટીઝ આપી કેવી રીતે ફાયરિંગ કરવી તે વિશે માહિતી આપવામાં આવી હતી। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ ઓનલાઇન, ગીર સોમનાથ।